नमस्कार विद्यार्थी मित्रों, धोरण 8 विषय गणित प्रकरण नंबर 2 एक चल सुरेख समीकरण एम अपने स्वाध्याय 2.3 सुधी अभ्यास कर चूक्या से आज एम आगना स्वाध्याय बात करवाना है। आप दाखला गणवा प्रयत्न करूँ। स्वाध्याय 2.2 में जेम एक बाजू चल हो समीकरणों नो उकेल आपणे मेळवेलो एवा कूट प्रश्नों जे हता जेमां एक बाजु चल आवता था एवा दाखला आपणे गणेला। हवे आजे जे आपणे गणवा जई रह्या छे ए कूट प्रश्नो छे, पण एवा कूट प्रश्नो छे जेमां बन्ने बाजु चल आवशे अने ए प्रमाणे बन्ने बाजु चल आवे तो कई रीते एनो उकेल मेळवो ए पण आपणे आगळना स्वाध्यायमां स्वाध्याय 2.3 में आपणे शीखी चूक्या छे। तो एना आधारे आ दाखला गणवानो आजे आपणे गणवाना छे अने समझवाना छे। तो केटला कूट प्रश्नोनो उकेल मेळववा समीकरणनी बन्ने बाजू चल होय तो सौ प्रथम तेमाना चलने डाबी बाजु तरफ अने अचल पदोने जमणी बाजु तरफ लई जवामां आवे छे। जेम आपणे स्वाध्याय 2.2 में करेलू ए मुजब एक बाजू बधा चलवाळा पदो भेगा करी देवाना अने बीजी बाजु अचल पदों ने भेगा करी देवाना। जोईए दाखलो गणीशुं एटले तमने वधारे ख्याल आवशे। स्वाध्याय 2.4 नो पहेलो दाखलो छे। अमीना एक संख्या धारे छे, ते आ संख्यामांथी 5 द्वितीयांश बाद करी अने मळेल परिणामनो 8 वडे गुणाकार करे छे। जो मळेल 9 परिणाम धारेल संख्यानुं 3 गणुं होय तो अमीनाए धारेली संख्या शोधो। तो अहींया अमीना छे एक संख्या धारे छे अने बीजू अहींया रकममां लखेलू छे, आपणे ए संख्या जे धारे छे ए संख्या कई छे ए आपणे शोधवानुं छे। तो सौ प्रथम तो आपणे अमीनाए धारेली संख्या आपणे धारवी पड़शे के धारो कि अमीनाए धारेली संख्या एक्स छे। आजे कहूँ ने अमीना एक संख्या धारे छे एने आपणे एक्स धारी लईए कि अमीनाए कई संख्या धारी एक्स। હવે રકમ મુજબ જો રકમને બરાબર ધ્યાનથી સમજવાની છે। અહીંયા શું કહ્યું છે કે તે આ સંખ્યામાંથી 5 દ્વિતીયાંશ બાદ કરે છે, બરાબર? તો x છે એમાંથી કેટલા બાદ કરે છે? 5 દ્વિતીયાંશ। જો મેં અહીંયા લખેલું છે x ઓછા 5 દ્વિતીયાંશ અને મળેલ પરિણામનો 8 વડે ગુણાકાર કરે છે। જો હવે આનું જે પરિણામ મળ્યું એક સંખ્યા ધારી એમાંથી 5 દ્વિતીયાંશ બાદ કર્યું એનું જે પરિણામ મળ્યું એને 8 વડે ગુણાય છે, બરાબર? અહીંયા લખેલું છે 8 વડે ગુણાકાર કરે છે। તો આટલું સમીકરણ આપણું બને, બરાબર? બીજું શું કહ્યું છે? જો મળેલ 9 પરિણામ ધારેલ સંખ્યાનું 3 ગણું હોય, જો હવે જે 9 પરિણામ મળે છે એ ધારેલી સંખ્યાનું 3 ગણું હોય છે એવું અહીંયા કહ્યું છે કે 3 ગણું હોય। ધારેલી સંખ્યા કઈ છે? આપણી એક્સ, એનું 3 ગણું કેટલું થાય? 3x। તો અમીનાએ ધારેલી સંખ્યા શોધો। એક સંખ્યા ધારે છે એમાંથી 5/2 બાદ કરે છે, જે પરિણામ મળે છે એને 8 વડે ગુણે છે। હવે જે સમગ્ર 9 પરિણામ મળે છે એ ધારેલી સંખ્યાનું 3 ગણું છે, એટલે હું એને બરાબર કરીને લખી શકું 3 ગણું એટલે 3x। તો હવે આપણને આવું સમીકરણ મળ્યું, બરાબર છે? આ સમીકરણનો ઉકેલ આપણે શોધવાનો, એટલે કે આમાં જો હું એક્સની કિંમત શોધું તો એક્સ બરાબર તો શું છે? તો અમીનાએ ધારેલી સંખ્યા એ આપણને મળી જાય। તો 8 સૌ પ્રથમ આટલાનું સાદું રૂપ આપું છું, જુઓ, એટલે 8 પહેલાં અહીં ગુણાશે અને ત્યારબાદ અહીં ગુણાશે। તો સૌ પ્રથમ 8 × x મેં લખેલા છે, પછી માઇનસ 8 × 5/2 એ અહીંયા લખેલા છે મેં, બરાબર 3 × x ને હું એઝ ઇટ ઇઝ રાખું છું। હવે જો 8 × 5/2 તો 8ના અવયવ હું અહીંયા મેં પાડેલા છે 4 × 2, 4 × 2 8 થાય, ઉપર પણ 2 નીચે પણ 2, અંશ અને છેદમાં જે સરખો એ કેન્સલ, તો 2 કેન્સલ કર્યા મેં। હવે વધે છે શું? જો 8 × x એટલે 8x, ઓછા અહીંયા 4 વધ્યા અને ગુણ્યા 5, 4×5 20 એ મેં અહીંયા લખેલા છે, બરાબર 3x એવા ને એવા, આટલું થયું। હવે શું કરવાનું? તો મેં ઉપર કહ્યું એમ કે એક બાજુ બધા ચલવાળા પદો ભેગા કરવાના અને બીજી બાજુ અચળ પદો, તો આ 3x છે અને હું આ બાજુ લઈ જાઉં છું બરાબરની ડાબી બાજુ।
तो शू थे प्लस है तो माइनस थी जैसे आठ एक्स आ त्रण एक्स आप जाए इतने ओछा त्रण एक्स आ माइनस वीस है हूँ आ बाजू लई जाऊँ छू तो ये प्लस थी जैसे जो बराबर की बीजी बाजू लई गो तो प्लस वीस माइनस वीस ने आ बाजू और आ त्रण एक्स ने आ बाजू लई गो आ स्टेप में हूँ आठ एक्स ओछा त्रण एक्स तो शू थे जवाब आठ में त्रण जाए इतने पाँच एक्स बराबर वीस हवे आ पाँच जे छे एने बराबर नी आ बाजू लई जाऊँ छू तो क्या जैसे अहीं अंश में छे तो अहीं छेद में तो एक्स बराबर वीसना छेद में पाँच वीसना छेद में पाँच एट जवाब शू आ चार वीसना अवयव शू पड़े तो पाँच चौक वीस पाँच पाँच कैंसल तो वध्यु शू चार आ शू मळ्यु आपने एक्स बराबर एक्स शू छे तो अमीनाए धारेली संख्या दाखला में शू पूछेलू है कि अमीनाए धारेली संख्या शोधो तो ये तो आपने मड़ी गई कई है चार बराबर तो आ रीते तमे दाखला जवाब लावी शको छो एकदम इजी दाखला है खाली बंने बाजू चल है एटलू बाकी अध्याय बे पॉइंट बे में दाखला गणा एवं दाखला है। बीजो दाखलो है बे धन संख्याओं में पहली संख्या बीजी संख्या करता पांच गणी है दरेक संख्या में एकवीस उमरता नवी मळेल बंने संख्याओमांथी पहली संख्या बीजी संख्या करता बमणी थाय छे तो मूळ संख्याओ शोधो। जो शू कहू छे अहींया के बे धन संख्याओमां पहली जे संख्या छे ए बीजी संख्या करता पांच गणी छे एटले आपणे धारवू शू पड़शे सौ प्रथम बीजी संख्या धारवी पड़शे बराबर छे। दरेक संख्या में एकवीस उमरता नवी मळेल बंने संख्याओं में पहली संख्या बीजी संख्या करता बमणी थाय छे। हवे जो हूँ पहला तो बीजी संख्या धारी लऊं छूं कि बीजी जे धन संख्या छे एना बराबर एक्स ए मैं धारी लीधो तो पहली संख्या कई थाय तो पहली संख्या ए बीजी संख्या करता पांच गणी छे एवुं आपणने कह्युं छे एटले पहली धन संख्या कई थाय तो पांच एक्स थाय बराबर छे। पछी आपणने एवुं कह्युं छे कि दरेक संख्या में एकवीस उमरता जो नवी मळेल बंने संख्याओं में पहली संख्या बीजी संख्या करता बमणी थाय छे। हवे आ बंने संख्याओ आपणने मळी एमां शू उमेरवानुं कह्युं छे एकवीस उमेरवानुं एटले हूँ एक्स में पण एकवीस उमेरुं छूँ अने पांच एक्स में पण एकवीस उमेरुं छूँ बराबर छे। एक्स में मैं एकवीस उमेर्या एटले एक्स वत्ता एकवीस पांच एक्स वत्ता एकवीस आ बराबर केम लख्युं ए हूँ तमने कहूँ। पछी शू कहूँ छे કે બંને સંખ્યાઓમાંથી પહેલી સંખ્યા બીજી સંખ્યા કરતાં બમણી થાય છે પહેલી સંખ્યા આપણી આ છે બીજી સંખ્યા આ છે બંનેમાં એકવીસ ઉમેરો ત્યારે પહેલી સંખ્યા જે છે એ આ સંખ્યા કરતાં બમણી થાય છે એટલે ગુણ્યા બે આવી જશે અહીંયા બંને સંખ્યાઓ સરખી થઈ ગઈ હવે આપણી રકમ મુજબ તો આ રીતનું આપણું સમીકરણ બને બે ગુણ્યા કૌંસમાં એક્સ વત્તા એકવીસ બરાબર પાંચ એક્સ વત્તા એકવીસ। હવે જેમ પહેલાં દાખલામાં કર્યું એ મુજબ પહેલાં બે ગુણ્યા એક્સ એટલે બે એક્સ અહીંયા લખેલું છે પછી આ વત્તા પછી આ બે આની જોડે ગુણાય પહેલાં આ બે એક્સ આની જોડે ગુણાશે પછી આની જોડે ગુણાશે બે ગુણ્યા એક્સ એટલે બે એક્સ વત્તા બે ગુણ્યા એકવીસ એટલે બેતાલીસ બરાબર તો બરાબર પાંચ એક્સ વત્તા એકવીસ આ પાંચ એક્સ ને હું આ બાજુ લાવું છું આ બેતાલીસ ને હું આ બાજુ લઈ જાઉં છું પાંચ એક્સ આ બાજુ આવશે એટલે માઇનસ થશે કારણ કે અહીંયા એ પ્લસ છે તો શું થશે તો બે એક્સ ઓછા પાંચ એક્સ આ બેતાલીસ આપવા જાય એટલે અહીંયા ઓલરેડી છે એકવીસ ઓછા બેતાલીસ બે એક્સ ઓછા પાંચ એક્સ તો શું થશે તો મોટું કોણ છે બે અને પાંચમાંથી તો પાંચ એની નિશાની કઈ છે માઇનસ પ્લસ અને માઇનસ હોય ત્યારે થાય શું બાદબાકી તો પાંચ માંથી બે જાય તો શું આવશે ત્રણ પણ કેવા મોટી સંખ્યાની જે નિશાની હોય એ તો માઇનસ માઇનસ ત્રણ એક્સ બરાબર આ નિયમો મેં તમને શીખવાડેલા છે અગાઉ બરાબર એકવીસ ઓછા બેતાલીસ સેમ અહીંયા પણ એવું નાનામાંથી મોટું બાદ કરવાનું છે તો જે મોટું હોય એની નિશાની આવે અહીંયા બેતાલીસ મોટા એની નિશાની માઇનસ તો માઇનસ આવશે બેતાલીસમાંથી એકવીસ જાય તો એકવીસ હવે માઇનસ થ્રી એક્સ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ટ્વેન્ટી વન આ જે માઇનસ ત્રણ છે એને હું બરાબરની આ બાજુ લઈ જઉં છું તો અહીંયા શું વધશે ખાલી એક્સ બરાબર માઇનસ ત્રણ આ બાજુ જાય એટલે માઇનસ એકવીસ અહીંયા અંશમાં છે એટલે ક્યાં જશે છેદમાં
माइनस एकवीस छेद में त्रण माइनस माइनस ऊपर नीचे कैंसल थी जैसे बराबर एकवीस एट्ले सात ताली एकवीस आ त्रण अने आ त्रण पण कैंसल तो आप जवाब शू थशे सात माटे एक्स बराबर शू हतुं तो आपणे धारेली ए बीजी संख्या हती एक्स अहींया जो धारो के बीजी धन संख्या एक्स तो बीजी धन संख्या आपणने मळी गई सात पहली धन संख्या कई हती फाइव एक्स तो पहली धन संख्या शोधवा माटे आपणे फाइव एक्स में एक्स की किंमत मूकवी पड़े एक्स की किंमत सात तो सात गुणिया पांच बराबर तो एनो जवाब शू थशे पैंतीस तो माटे आपणे जवाब लखी सकीए के मांगेल संख्याओ कई कई है पैंतीस अने सात छे तो आपणो जवाब थशे। त्रीजो दाखलो तमारे जाते गणवानो छे हूँ चौथो दाखलो गणावुं छूं तमने बे अंकनी संख्याना अंकों पैकी एक अंक बीजा अंक करता त्रण गणो छे जो अहींया बे अंकनी संख्या छे एमां एक अंक जे छे बीजा अंक करता त्रण गणो छे અંકોની અદલાબદલી કરતા મળેલ નવી સંખ્યાને મૂળ સંખ્યામાં ઉમેરતા પંચાવન મળે છે તો મૂળ સંખ્યા શોધો। જો હવે સૌ પ્રથમ તો બે અંકની સંખ્યા છે એટલે કોઈ પણ બે અંકની સંખ્યા એટલે કે જેમાં એકમ અને દશક આવેલા હોય દસ એ બે અંકની સંખ્યા છે જેમાં એક અંક ઝીરો છે અને બીજો અંક એક છે બાર એ બે અંકની સંખ્યા છે જેમાં એક અંક બે છે અને બીજો અંક એક છે બરાબર છે तो धारो के बे अंकनी संख्या नो एकम नो अंक धारू छू जो आ बार मा एकम नो अंक आ कहवाय दशक नो अंक आ कहवाय एकम ना अंक नी किंमत शू थाय तो बे गुणिया एक अनी किंमत शू थाय एक नी तो एक गुणिया दस बराबर छे आटलू आपणने खबर होवी जोईए। तो धारो के बे अंकनी संख्या नो एकम नो अंक एक्स छे तो दशक नो अंक शू थशे अहींया जो अहींया एवुं कह्युं छे के एक अंक बीजा करता त्रण गणो छे एकम नो अंक मैं एक्स धारी लीधो तो बीजो अंक ए त्रण गणो छे एनो मतलब के मारो दशक नो अंक त्रण गणो आना करता एटले त्रण एक्स थशे तो थाय। हवे मूळ संख्या कई बने जो तो सौ प्रथम तो एकम नो अंक लखवानो वत्ता दशक नो अंक हवे दशक नो अंक एटले आ खाली त्रण एक्स ना लखाय बराबर छे एनी आपणे स्थान किंमत लखवी पड़े एटले त्रण एक्स गुणिया दस अहींया जेम कर्युं ने आपणे के आ बार लखवा होय मारे तो शू लखाय तो दस वत्ता दस गुणिया एक अहींया कर्युं ए प्रमाणे वत्ता बे गुणिया एक आ प्रमाणे लखाय तो अहींया पण शू लखाशे तो दस गुणिया त्रण एक्स कारण के आ दशक नो अंक छे वत्ता आ एकम नो अंक छे एटले वत्ता एक्स दस गुणिया त्रण एक्स एटले दस ताली त्रीस एक्स वत्ता एक्स त्रीस एक्स वत्ता एक्स त्रीस एक्स वत्ता एक्स एटले शू जवाब आवशे एकत्रीस एक्स। હવે બીજું આપણને શું કહ્યું છે કે અંકોની અદલાબદલી કરતાં મળતી નવી સંખ્યા તો અંકોની અદલાબદલી હવે કરીએ છીએ જો દસ એક્સ વત્તા ત્રણ એક્સ બરાબર છે બરાબર તેર એક્સ કઈ રીતે લખાવ્યા તો જો સૌ પ્રથમ આપણે ત્રણ એક્સને દશકના સ્થાન પર મૂકેલા અને એક્સને એકમના સ્થાન પર હવે એક્સને દશકના સ્થાન પર મૂકીએ છીએ એટલે શું લખાશે તો એક્સ ગુણ્યા દસ વત્તા ત્રણ એક્સને એકમના સ્થાન પર એટલે ત્રણ એક્સ ગુણ્યા એક એ તો એવાને એવા રહેવાના તો અંકોની અદલાબદલી થઈ બરાબર છે તો એનો જવાબ શું આવે છે તો દસ એક્સ વત્તા ત્રણ એક્સ એટલે તેર એક્સ હવે શરત મુજબ શરત શું છે આપણે રકમમાં શું આપેલું છે કે અંકોની અદલાબદલી કરતાં મળેલ નવી સંખ્યાને આ નવી સંખ્યા મળી મૂળ સંખ્યામાં ઉમેરતા ઇઠ્યાસી મળે છે બરાબર છે કેટલા મળે છે ઇઠ્યાસી એટલે જો મૂળ સંખ્યા વત્તા નવી સંખ્યા બરાબર ઇઠ્યાસી મૂળ સંખ્યા આપણે શોધી કેટલી હતી એકત્રીસ એક્સ વત્તા નવી સંખ્યા અંકોની અદલાબદલી કરતાં મળીએ તો તેર એક્સ બરાબર ઇઠ્યાસી એકત્રીસ એક્સ વત્તા તેર એક્સ એટલે ચુમ્માલીસ એક્સ બરાબર ઇઠ્યાસી આ ચુમ્માલીસને હું આ બાજુ લઈ જાઉં છું એટલે એ ઇઠ્યાસીના છેદમાં જશે તો એક્સ બરાબર ઇઠ્યાસીના છેદમાં ચુમ્માલીસ તો આ ભાગાકાર કરશો તો તમને જવાબ મળશે એક્સ બરાબર બે
44 दू 88 થાય, બરાબર છે? એટલે જવાબ શું આવશે? તો 2. તો મૂળ સંખ્યા કઈ થઈ? જોયો આવે તો મૂળ સંખ્યા શોધીએ આપણે. મૂળ સંખ્યા કઈ હતી આપણી? તો અહીંયા લખેલી છે, જો મૂળ સંખ્યા 31x છે, બરાબર? એમાં x ની જગ્યાએ કિંમત કઈ મૂકવાની આજે આઈએ? તો 31x, x ની જગ્યાએ 2, 31 ગુણ્યા 2 એટલે 62. તો આ આપણી થઈ મૂળ સંખ્યા. તો આ રીતે તમે દાખલા ગણી શકો છો. આગળનો પાંચમો દાખલો છે, સરોજની માતાની હાલની ઉંમર સરોજની હાલની ઉંમર કરતાં 6 ગણી છે. 5 વર્ષ પછી સરોજની ઉંમર તેની માતાની હાલની ઉંમર કરતાં ત્રીજા ભાગની થશે. તો બંનેની હાલની ઉંમર શોધો. જો રકમને બરાબર સમજવી પડશે આપણે, પછી જ દાખલો ગણી શકાશે. તો ધારો કે સરોજની હાલની ઉંમર હું 1 વર્ષ ધારી લઉં છું, બરાબર છે? તો એની માતાની હાલની ઉંમર શું થશે? જો અહીંયા એવું કહ્યું છે કે સરોજની માતાની હાલની ઉંમર સરોજની હાલની ઉંમર કરતાં 6 ગણી. સરોજની હાલની ઉંમર 1 હોય તો એની માતાની હાલની ઉંમર એના કરતાં 6 ગણી એટલે કેટલા થશે? તો 6x વર્ષ. હવે બીજું શું કહ્યું છે? 5 વર્ષ પછી સરોજની ઉંમર તેની માતાની હાલની ઉંમર કરતાં ત્રીજા ભાગની થશે. તો 5 વર્ષ પછી સરોજની ઉંમર કેટલી લખાય? એની માતાની હાલની ઉંમર કરતાં ત્રીજા ભાગની. હવે સરોજની હાલની ઉંમર એક્સ છે, તો 5 વર્ષ પછી એની ઉંમર કેટલી થાય? એક્સ વત્તા 5 વર્ષ. તમારી હાલની ઉંમર 10 વર્ષ હોય તો 5 વર્ષ પછી તમારી ઉંમર કેટલી થાય? તો 10 વત્તા 5 થઈ જાય, 15 થઈ જાય. એવી જ રીતે સરોજની 5 વર્ષ પછીની ઉંમર શું થાય? તો એક્સ વત્તા 5. માતાની ઉંમર શું થશે 5 વર્ષ પછી? તો 6x. એમાં બીજા 5 વર્ષ ઉમેરાશે એટલે 6x વત્તા 5 વર્ષ થશે. હવે શરતમાં જે કહ્યું છે એ મુજબ કે 5 વર્ષ પછી સરોજની ઉંમર તેની માતાની હાલની ઉંમર કરતાં ત્રીજા ભાગની થશે. જુઓ, એટલે બંને ઉંમરને આપણે સરખાવીએ છીએ. સરોજની 5 વર્ષ પછીની ઉંમર કઈ છે? તો એક્સ વત્તા 5 મેં અહીંયા લખેલા છે. માતાની ઉંમર કરતાં ત્રીજા ભાગની થશે. હવે માતાની હાલની ઉંમર કઈ હતી? તો 6x, એના કરતાં ત્રીજા ભાગની. એટલે 6x ને મારે 1/3 વડે ગુણવા પડે. 6x ત્રીજા ભાગની એટલે 3 વડે ભાગવાના. 4 ગણા હોય, 3 ગણા કયું હોય તો આપણે 3 વડે ગુણીએ છીએ. ત્રીજા ભાગની કયું છે એટલે આપણે 3 વડે ભાગીએ છીએ. હવે 1/3 ગુણ્યા 6x છે, બરાબર? 6ના અવયવ પડશે, 3 દૂ 6, તો 3 કેન્સલ. વધ્યું શું? 2 ગુણ્યા x એટલે 2x. આ x વત્તા 5, તો એવા ને એવા. આ xને હું આ બાજુ લઈ જાઉં છું તો 2x પ્લસ છે તો માઇનસ થઈ જશે, બરાબર? અહીંયા શું વધશે? ખાલી 5. 2xમાંથી 1x જાય એટલે કેટલા વધે? 1x બરાબર અહીંયા 5, એટલે આપણને જવાબ શું મળ્યો? x બરાબર 5. એક્સ એ શું ધારેલું છે? તો અહીંયા આપણે જુઓ, સરોજની હાલની ઉંમર છે. શું છે? સરોજની હાલની ઉંમર. તો સરોજની હાલની ઉંમર શું થઈ જશે? એક્સ બરાબર 5 મળ્યું એટલે 5. માતાની હાલની ઉંમર શું થઈ જશે? તો માતાની હાલની ઉંમર આપણે શોધેલી 6x હતી, તો 6 ગુણ્યા x. એક્સની જગ્યાએ મારે કેટલા મૂકવાના? 5, કારણ કે કેટલા આવ્યા આપણે શોધ્યા? 5, એટલે 6 ગુણ્યા 5 તો 30 વર્ષ. તો સરોજની ઉંમર 5 વર્ષ થશે અને એના માતાની ઉંમર કેટલી થશે? 30 વર્ષ. તો આ રીતે તમે દાખલાની રકમ સમજી અને તમારે સમીકરણ બનાવી અને ત્યારબાદ દાખલો ગણવાનો છે. આગળનો દાખલો છે 9મો દાખલો, દાદાજીની ઉંમર તેમની પૌત્રીની ઉંમર કરતાં 10 ગણી છે. જો તેમની પૌત્રીની ઉંમર કરતાં 54 વર્ષ વધારે હોય તો બંનેની ઉંમર શોધો. જો શું કહ્યું છે અહીંયા? દાદાજીની ઉંમર જે છે એ એમની પૌત્રીની ઉંમર કરતાં 10 ગણી છે, અને એ જ પાછી એમની પૌત્રીની ઉંમર કરતાં 54 વર્ષ વધારે છે. તો એના પરથી આપણે બંનેની ઉંમર શોધવાની છે. તો હું સૌ પ્રથમ ધારી લઉં છું કે ધારો કે પૌત્રીની ઉંમર એક્સ વર્ષ છે. પૌત્રીની ઉંમર હું એક્સ વર્ષ ધારી લઉં છું. તો દાદાની ઉંમર કેટલી થશે? જુઓ, દાદાજીની ઉંમર તેમની પૌત્રીની ઉંમર કરતાં 10 ગણી, પૌત્રીની ઉંમર એક્સ, તો દાદાજીની ઉંમર એના કરતાં 10 ગણી એટલે કે 10x વર્ષ. શરત મુજબ, શરતમાં શું કહ્યું છે? કે જે દાદાજીની ઉંમર છે એમની પૌત્રીની ઉંમર કરતાં 54 વર્ષ વધારે છે.
એટલે દાદાની ઉંમર બરાબર પૌત્રીની ઉંમર અને એના કરતાં 54 વધારે એટલે વત્તા 54 એવું મેં અહીંયા લખેલું છે. આ લખતા તમને આવડવું જોઈએ તો જ દાખલો ગણી શકો. રકમમાં કહેલું જ છે કે દાદાની ઉંમર એ પૌત્રી કરતાં 10 ગણી વધારે છે અને પ્લસ એ પૌત્રીની ઉંમર કરતાં જ 54 વર્ષ વધારે છે. એટલે અહીંયા આવું લખાવું કે દાદાની ઉંમર બરાબર પૌત્રીની ઉંમર વત્તા 54 બરાબર છે. હવે દાદાની ઉંમર શું હતી તો અહીંયા આપણે લખેલું છે ધારેલી છે 10x બરાબર બરાબર પૌત્રીની ઉંમર તો x વર્ષ છે વત્તા આ 54 આ x આ બાજુ જશે તો 10x પ્લસ છે તો માઇનસ થઈ જશે 10x ઓછા x બરાબર આ બાજુ શું વધ્યું આ x આપાગતા રહે એટલે તો 54 10માંથી 1x જાય એટલે 9x બરાબર 54 આ જે 9 છે એને હું આ બાજુ લાવીશ તો 54ના છેદમાં 9 એવું થશે અહીંયા અંશમાં છે એટલે આ બાજુ છેદમાં જશે તો x બરાબર 54 છેદમાં 9 54ના અવયવો પડે 9 6 54 9 9 કેન્સલ વધ્યું શું ઉપર 6 તો x બરાબર 6 x શું ધાર્યું હતું આપણે તો x જે છે એ પૌત્રીની ઉંમર ધારેલી એટલે અહીંયા લખી દીધું મેં પૌત્રીની ઉંમર બરાબર 6 વર્ષ કારણ કે x બરાબર 6 મળી ગયા. દાદાની ઉંમર શું હતી 10x એક્સની જગ્યાએ શું મૂકવાનું આપણે જે શોધ્યું છે એ તો 10 × x એટલે કે 10 × 6 થઈ જશે તો 60 તો પૌત્રીની ઉંમર 6 વર્ષ અને દાદાજીની ઉંમર 60 વર્ષ. તો આ રીતે તમે બધા દાખલા ગણી શકો છો. બીજા જે દાખલા મેં નથી ગણાયા એ તમારે જાતે પ્રયત્ન કરવાનો છે અને ના ખબર પડે તો તમે અમને મેસેજ દ્વારા કે કોલ દ્વારા પણ પૂછી શકો છો. થેન્ક યુ.